गुड मॉर्निंग विद्यार्थी मित्रों, आज आप चैप्टर नंबर बेनी अंदर बाह्य क्षेत्र की अंदर आप डायपोल मूकीए तो ये डायपोल की स्थिति ऊर्जा केटली मळे एना माटेनी आप एक थीअरी जोईशुं। पूछावानी दृष्टि अगत्यनी थीअरी छे। ऑलरेडी आनी अगाउ आपणे एकल विद्युत भार माटे स्थिति ऊर्जा अने बे विद्युत भारोथी बनेला तंत्र माटेनी स्थिति ऊर्जा ए बन्ने थीअरीओ आपणे ऑलरेडी जोई चूक्या छीए। तो हवे आपणे डायपोलनी आजे चर्चा करीशुं। तो पहेला तो डायपोल આપણે પહેલા ચેપ્ટરની અંદર આ બધું ભણી ચૂક્યા છીએ કે ડાયપોલ કહેવાય કોને। ચલો ડાય એટલે બે, પોલ એટલે ધ્રુવો, તો આનું ગુજરાતી શબ્દ થાય ડાયપોલનો દ્વિધ્રુવી રચના, કે જેના બે ધ્રુવો હોય। તો આપણે ભણ્યા હતા એક વિદ્યુત ભાર પ્લસ હોય, બીજો વિદ્યુત ભાર માઇનસ હોય અને બંને વચ્ચે માપી શકાય એવું અંતર હોય તો એને આપણે ડાયપોલ કહેતા હતા। તો આપણે બાહ્ય ક્ષેત્રની અંદર આપણે કોઈ આવી ડાયપોલ મૂકીએ છીએ તો ડાયપોલની સ્થિતિ ઉર્જાની આપણે અહીંયા આગળ ગણતરી કરવાની છે। તો એના માટે આપણે એક આકૃતિ અહીંયા દોરેલી છે। एक सामन विद्युत क्षेत्र आप लीधेलू है। हम खबर के रीतना पड़े कि विद्युत क्षेत्र सामन है कि नहीं, तो ते अ जी सको कि जेप आ क्षेत्र रेखाओ जैसे एक बीजा की सामांतर सामन अंतरे है, तो एक बाह्य विद्युत क्षेत्र अपने एक अक्ष की दिशा में आप दर्शालू। आ विद्युत क्षेत्र की अंदर आप एक डायपोल अँ आग दर्शाई है। जयपोल डायपोल बे ध्रुवो है, अँ नीचे ध्रुव है माइनस क्यू, ऊपर ध्रुव है आप आग प्लस क्यू। तो आप आवा ध्रुवो अँ दर्शाला है माइनस क्यू और प्लस क्यू। जे आ डायपोल है ये डायपोल आप विद्युत क्षेत्र साथ थीटा कूणों अँ आग गोठवाय रीतना आप रचना अँ दर्शाली है कि आ डायपोल विद्युत क्षेत्र साथ थीटा जेटला खूणे गोठवायेल है। ડાયપોલના બંને જે છેડાઓ જે વિદ્યુત ભારો રહેલા છે માઇનસ ક્યુ અને પ્લસ ક્યુ બંને વચ્ચેનું અંતર અહીંયા આગળ કેટલું છે 2a। તો આ આપણે આકૃતિ છે, આકૃતિ પરથી તમારે લખાણ લખવાનું છે। લખાણ તમે લખશો કેવી રીતના, તો કે આકૃતિમાં એક સમાન વિદ્યુત ક્ષેત્ર એ x અક્ષની દિશામાં દર્શાવેલ છે જેની અંદર આપણે એક વિદ્યુત ડાયપોલ મૂકી છે જે વિદ્યુત ક્ષેત્ર સાથે થીટા જેટલો ખૂણો રચે છે। હવે આપણો સેકન્ડ પોઈન્ટ એ આવે કે ચલો આપણે ડાયપોલ મૂકી, तो डायपोल तब मूक तो प्लस क्यू विद्युत भार जैसे एना पर बल लगे। एक सूत्र थू कि एफ ते क्यू जितला विद्युत भार ने ई जितला विद्युत क्षेत्र में मूको तो एनी पर लागत बल था एफ बराबर क्यू ई। सेम एज इट इज आ नीचे जो माइनस क्यू विद्युत भार है एना पर बल लगे एफ बराबर माइनस क्यू ई। पण आ प्लस क्यू और माइनस क्यू जे है तमे सरवाळो करशो एटले अहीं आगळनो जवाब शून्य थई जाय। माटे आपणे एवुं कहीए कि ज्यारे तमे डायपोल ने समान विद्युत क्षेत्र में मूको छो त्यारे आ बन्नेनुं परिणामी बळ तमने केटलुं मळे छे शून्य। एटले जे पण आ डायपोल जे छे बळ शून्य मळवाथी ए रेखीय संतुलन में रहे छे। क्या संतुलन में रहे छे? रेखीय संतुलन नी अंदर। परंतु जे पण आ डायपोल जे छे आनु बल शून्य थाय छे, परंतु अहीं आगळ एनुं टोर्क शून्य थतुं नथी। आपणे पहला चेप्टरनी अंदर भण्या था कि बल युग्म, तमने एक एक्जाम्पल आपीने मैं समजावेलुं कि पेलुं स्टीयरिंगनुं कि गाड़ीनुं जे स्टीयरिंग होय, मानी लो कि आपणे जमणी बाजु गाड़ी ने वाळवी छे तो आपणे बंने हाथेथी स्टीयरिंग ने जे पकड़ीए छीए तो आपणे जमणी बाजुथी जे आपणो हाथ होय एना द्वारा आपणे नीचे तरफ बल लगाड़ीए अने डाबी बाजुना हाथ वडे आपणे ऊपर तरफ बल लगाड़ीए। तो एनो मतलब एवो नथी कि परिणामी बल शून्य थाय स्टीयरिंग फरे नहीं। स्टीयरिंग तो फरे ज छे, कारण के त्या परिणामी बल नहीं लगत, त्या शू लगे टॉर्क। तो आवी परिस्थिति अंदर जयरे अपने आवा बाह्य विद्युत क्षेत्र की अंदर आप डायपोल ने मूकीए तो डायपोल रेखीय संतुलन में है परंतु चाक गतीय संतुलन में नहीं। तेथी आ डायपोल पर एक टॉर्क लगे, जे टॉर्क लगे एनु सूत्र है टॉर्क टाउ इज इक्वल टू पी क्रॉस ई। आटलू टॉर्क आ डायपोल पर आपने जोवा मळे छे। ऑलरेडी आपणे चेप्टर नंबर एक नी अंदर आपणे आ सूत्र लायेला छीए कि आटलू आपणे टॉर्क अहींया जोवा मळशे। हवे पॉइंट ए छे कि चलो आ डायपोल अहींया आगळ आवी रीतना छे कि थीटा कोणे जे गोठवायेली छे। हवे आपणे आ डायपोल ने फेरवी अने आपणे विद्युत क्षेत्र ने समांतर गोठववानी छे आवी रीतना कि जे हाल तमे जुओ तो आ परिस्थिति छे कि डायपोल आपणे जे आ पेन विचारी ए प्रमाणे आम त्रासी छे एने आपणे विद्युत क्षेत्र ने आम समांतर लावानी छे। तो तमारे आ डायपोल ने भ्रमण करावू पड़शे अने आमथी आम तमारे फेरवी पड़शे। तो आ डायपोल ज्यारे धीमे धीमे आम फरशे त्यारे विद्युत क्षेत्र ने समांतर गोठवाशे, तो आपणे जे थीटा खूणो जे छे ए धीमे धीमे नानो बने एवो आपणे प्रयत्न करवो पड़शे। એટલે એના માટે આપણે ધીમે ધીમે ડાયપોલને અહીંયા આગળ આ રીતે ફેરવતા જઈશું। એક સ્થિતિ એવી આવશે કે ડાયપોલ જે છે વિદ્યુત ક્ષેત્રને સમાંતર ગોઠવાઈ જશે, પણ આના માટે આપણે જે આ ટોર્ક લાગે છે એ ટોર્કની વિરુદ્ધમાં આપણે આ ડાયપોલને ધીમે ધીમે આમ ફેરવવી પડશે અને આપણે એને વિદ્યુત ક્ષેત્રને સમાંતર ગોઠવવી પડશે। તો અહીંયા આગળ આપણે એક લાઈન લખી છે
ત્યારે ટોર્ક વિરુદ્ધ ડાયપોલને ડી થીટા જેટલું સૂક્ષ્મ સ્થાનાંતર આપવા માટે કરવું પડતું કાર્ય ડી ડબલ્યુ હોય. આપણે ભણ્યા હતા કે જ્યારે પણ આગળ આવો ડી શબ્દ આવે એટલે સૂક્ષ્મ માપ હોય, કે ડી થીટા, થીટા એ કોણીય સ્થાનાંતર છે એટલે કે ખૂણો છે. ડી થીટા એટલે ખૂણાનો નાનામાં નાનો ભાગ. આપણે થોડું થોડું એને ડાયપોલને ફેરવતા જઈશું અને એને અનુલક્ષીને આપણે નાના નાનું કાર્ય આપણે ગણતા જઈશું. છેલ્લે જેવા જેટલા પણ આવા નાના નાના કાર્યો મળે બધાનો આપણે સંકલન કરીને એનું શું કરીશું, સરવાળો. હવે પોઈન્ટ એ છે કે અહીંયા લખ્યું છે કે ડી ડબલ્યુ ઇઝ ઇક્વલ ટુ ટાઉ ઇન્ટુ ડી થીટા. તમને એમ થાય કે આ સૂત્ર ડાયરેક્ટ કઈ રીતના આવ્યું, તો આપણે ઓલરેડી ભણી ચૂક્યા છીએ. ચલો કાર્યનું સૂત્ર છે ડબલ્યુ બરાબર એફ ડી. કાર્યનું સૂત્ર શું થાય, ડબલ્યુ ઇઝ ઇક્વલ ટુ એફ ડી. પણ આ જે સૂત્ર જે છે રેખીય ગતિમાં છે. ચલો આને મારે ચાક ગતિમાં કન્વર્ટ કરવું હોય તો જે પણ આ કાર્ય જે છે ડબલ્યુ નું ડબલ્યુ જ રહેશે, પણ આ એફ જે છે એફની જગ્યાએ ટાઉ થઈ જશે. કારણ કે રેખીય ગતિમાં જેને આપણે બળ કહીએ અને ચાક ગતિમાં આપણે સેના દ્વારા દર્શાવીએ છીએ, ટોર્ક વડે. ચલો ડી એટલે રેખીય સ્થાનાંતર, પણ થીટા એટલે કોણીય સ્થાનાંતર. તો આ આપણું સૂત્ર થઈ ગયું ડબલ્યુ બરાબર ટાઉ ઇન્ટુ થીટા. ચલો થીટા નાનો હોય એટલે કે આ ડી થીટા હોય તો કાર્ય પણ કેવું હોય, નાનું. તો આ આપણું સૂત્ર બની ગયું કે ડી ડબલ્યુ ઇઝ ઇક્વલ ટુ ટાઉ ઇન્ટુ ડી થીટા. હવે જે પણ આ ટોર્ક માટે જે આપણે ટાઉ લખ્યું છે તો એની તો આપણી જોડે કિંમત છે ઓલરેડી, આપણી જોડે સૂત્ર છે. ચલો પી ક્રોસ ઈ છે, ક્રોસ હોય એટલે આપણે બધા ભણી ગયા હતા. પી ઈ સાઇન થીટા થાય, ડોટ હોય તો કોસ લખવાનું થાય, ક્રોસ હોય તો આપણે શું લખીશું, સાઇન. તો પી ઈ સાઇન થીટા. તો આ આપણને એક સૂક્ષ્મ કાર્ય મળ્યું આટલો ભાગ. આ જે ભાગ જે છે તમને ખાલી સમજાવવા માટે લખ્યું છે. તો આ આપણને એક સૂત્ર મળી ગયું, એક નાનકડું કાર્ય. સેના માટેનું? તો કે જે પણ આ ડાયપોલ હતી એને આપણે વિદ્યુત ક્ષેત્રને સમાંતર આમ આપણે ગોઠવવાનો પ્રયત્ન કરતા હતા, એટલે આપણે ખાલી એક થોડીક એક મૂવમેન્ટ અહીંયાથી આમ આપી છે વિદ્યુત ક્ષેત્રની તરફની દિશામાં, એટલે થોડુંક એ ખૂણો નાનો થાય તો એટલો જે ખૂણો અહીંયા આગળ ખસે છે એના માટે આપણે આટલું કાર્ય કર્યું. પણ હવે આપણો પોઈન્ટ એ છે કે આપણે તો ડાયપોલને સમગ્ર વિદ્યુત ક્ષેત્રને સમાંતર ગોઠવવાની છે આમથી આમ. તો હવે આના માટે આપણે શું કરવું પડશે, તો એના માટે આપણે ગણવું પડશે કે ભાઈ ચલો આ જે ખૂણો છે એને આપણે થીટા વન કહી દઈએ, જ્યાં આપણે લઈ જવાનું છે એને આપણે થીટા ટુ કહી દઈએ. તો એના માટે તમારે ગણતરી કરવી પડશે. તો જે પણ આ કાર્યો જે છે નાના નાના જે કાર્યો મળે એ કાર્યોને અહીંયા આગળ લખીને એની તમારે લિમિટ લખવાની, થીટા વનથી લઈને થીટા ટુ સુધી. અથવા તમે એવું ધારી પણ શકો કે ધારો કે ડાયપોલને થીટા વનથી થીટા ટુ જેટલા કોણે ભ્રમણ કરાવવા માટે જરૂરી કાર્ય. ચલો હવે આપણી જોડે જે પણ આ સંકલનના સ્ટેપ છે એમાં આપણે વેલ્યુ મૂકીએ. ચલો ડબલ્યુ બરાબર સંકલનમાં થીટા વનથી લઈને થીટા ટુ, ચલો ડી ડબલ્યુ આપણી જોડે કિંમત છે, આખું સૂત્ર આપણે મૂકી દઈએ કે પીઈ સાઇન થીટા ઇન્ટુ ડી થીટા. ચલો જે આ પી જે છે યાદ કરો, પીને આપણે શું કહેતા હતા, ડાયપોલ મોમેન્ટ. પીનું આપણી જોડે સૂત્ર હતું ક્યુ ઇન્ટુ ટુ એ, અને ઈ જે છે એને આપણે કહીએ છીએ વિદ્યુત ક્ષેત્ર. તો ડાયપોલ મોમેન્ટ પણ અચળ છે અને વિદ્યુત ક્ષેત્ર પણ અચળ છે, તો એ અચળ નીકળી જશે. તો એટલો ભાગ આપણે બહાર લઈ લઈએ કે ડબલ્યુ બરાબર પીઈ સંકલનમાં થીટા વનથી લઈને થીટા ટુ સુધી, સંકલનમાં વધશે સાઇન થીટા ઇન્ટુ ડી થીટા. ચલો સાઇનનું સંકલન તમે બધા જાણો છો, તો સાઇનનું સંકલન શું આવશે, પીઈ માઇનસ કોસ થીટા, ઉપર આવશે થીટા ટુ અને નીચે આવશે થીટા વન. તો આ આપણું આખું અહીંયા આગળ સમીકરણ બની ગયું. ચલો એની એ આપણી મેથડ, એક વખત આપણે અપર લિમિટ મૂકીશું, માઇનસ એક વખત આપણે શું મૂકીશું, લોઅર લિમિટ, એટલે આપણું સૂત્ર આવું બનશે. ધેર ફોર ડબલ્યુ ઇઝ ઇક્વલ ટુ પીઈ, ચલો એક વખત આપણે અપર લિમિટ મૂકી દઈએ તો માઇનસ કોસ થીટા ટુ, ચલો એક વખત માઇનસ કરીને લોઅર લિમિટ પણ માઇનસ માઇનસ પ્લસ એટલે કોસ થીટા વન. તો આ આપણું અહીંયા આગળ સૂત્ર બની જશે. ચલો આ પ્લસવાળો ભાગ જે છે એને આપણે પહેલાં લખીએ, એટલે આપણું ફાઇનલી સૂત્ર આવું થાય ડબલ્યુ બરાબર પીઈ કોસ થીટા વન માઇનસ કોસ થીટા ટુ. તો આ કુલ કાર્યનું સૂત્ર મળ્યું. ઘણી વખત આના પરથી નીટની અંદર એવા એમસીક્યુઝ પણ આવે છે કે ડાયપોલ વડે જે કાર્ય થાય એની અંદર તમને આવા ખૂણા આપેલા હોય, ડાયપોલ મોમેન્ટની કિંમત આપેલી હોય, વિદ્યુત ક્ષેત્રની કિંમત આપેલી હોય, તમારે કુલ કાર્ય ગણવાનું હોય ડાયપોલને આપણે ભ્રમણ કરાવીએ એ પરિસ્થિતિમાં. તો આ આપણું સૂત્ર બની જશે. છેલ્લો એક પોઈન્ટ એવો છે કે શરૂઆતની અંદર આપણે એવું ધારી લઈએ કે જે પણ આ ડાયપોલ જે છે, ડાયપોલ જેમ અત્યારે થીટા કોણે ત્રાસી છે એમ માની લો કે આ વિદ્યુત ક્ષેત્રને આમ લંબ હોત, અને પછી આપણે ધીમે ધીમે એને વિદ્યુત ક્ષેત્રને સમાંતર ગોઠવી હોત, તો આપણું સૂત્ર શું આવત. એટલે જો શરૂઆતમાં જો ડાયપોલ વિદ્યુત ક્ષેત્રને લંબ હોત તો આપણે એવું ધારી લેવાનું કે ભાઈ ધારો કે થીટા વન ઇઝ ઇક્વલ ટુ 90° હોત અને એને આપણે થીટા જેટલા કોણે ગોઠવીને લાવી હોત, તો અહીંયા આગળ લખવાનું થીટા ટુ બરાબર આપણે થીટા લખી દત. તો આપણે આ સૂત્રમાં એની કિંમતો મૂકીએ તો ડબલ્યુ બરાબર પીઈ
कोस नेव माइनस अँ आग आस थीटा, चलो कोस नेव की किंमत तमने बधाने खबर है केटली थशे शून्य, तो जीरो माइनस कोस थीटा एटले माइनस कोस थीटा एटले सूत्र बने पी ई कोस थीटा, कारण के कोस नेव तो जीरो थी गयु, जीरो माइनस कोस थीटा एटले माइनस कोस थीटा, ए माइनस आपणे आगळ लखी दईशुं। हवे पॉइंट ए छे के आपणुं टाइटल हतुं थियरीनुं बाह्य क्षेत्र में डायपोल नी स्थिति ऊर्जा, तो आवी परिस्थितिनी अंदर जे आ कार्य थाय छे ना कार्यना कारणे जे पण ऊर्जा उत्पन्न थाय ए ऊर्जा डायपोल नी अंदर स्थिति ऊर्जा स्वरूपे संग्रह पामे, माटे आपणे जे आ डब्ल्यू लखीए एन जगह आपणे अहीं आगळ शुं लखीशुं यू, तो आ आपणुं सूत्र थई गयुं यू बराबर माइनस पी कोस थीटा। અને ચલો આની અંદર કોસ થીટા છે એટલે કયો ગુણાકાર આવે ડોટ, તો તમારે આવી રીતના લખવાનું યુ બરાબર માઇનસ પી ડોટ ઈ, તો આ આપણું સ્થિતિ ઉર્જાનું સૂત્ર બની જશે કે ડાયપોલની સ્થિતિ ઉર્જા આપણને આટલી મળશે યુ બરાબર માઇનસ પી ડોટ ઈ। ચલો ફરી ધ્યાન રાખજો, અહીંયા આગળ એક સમાન વિદ્યુત ક્ષેત્ર લેવાનું છે, એમાં એક ડાયપોલ ગોઠવવાની, ડાયપોલને થીટા કોણે તમારે ગોઠવી દેવાની, જે પણ આ ટોર્ક મળે ટોર્ક આટલું મળશે ડાયપોલને કારણે, ટોર્ક ટાઉ ઇઝ ઇક્વલ ટુ પી ક્રોસ ઈ, ક્રોસ છે એટલે એની જગ્યાએ સૂત્ર બને પી સાઇન થીટા। ચલો એક વસ્તુ તમારી કમ્પ્લીટ થઈ ગઈ, હવે આપણે કરવાનું શું છે, જે ડાયપોલને આપણે થીટા કોણે ગોઠવી છે અને ધીમે ધીમે આપણે ફેરવીને વિદ્યુત ક્ષેત્રને સમાંતર ગોઠવવાની છે, જો આપણે ડાયપોલને વિદ્યુત ક્ષેત્રને સમાંતર લાવ્યું હોય તો આપણે થોડું થોડું એને ખસેડતા જવાનું, એના માટે જે કાર્ય થાય કાર્ય ગણતા જવાનું, કાર્યનું સૂત્ર છે ડી ડબલ્યુ ઇઝ ઇક્વલ ટુ ટાઉ ઇન્ટુ ડી થીટા। સૂત્ર કેવી રીતના બને તો બાજુમાં સમજાવ્યું છે, હવે આ ટાઉની જગ્યાએ આપણે વેલ્યુ મૂકી દઈશું પી સાઇન થીટા, હવે આપણે કુલ કાર્ય ગણવાનું છે, તો તમારે આનું સંકલન કરવું પડે, ડબલ્યુ ઇઝ ઇક્વલ ટુ સંકલનમાં થીટા વનથી લઈને થીટા ટુ સુધી ડી ડબલ્યુ આખી વેલ્યુ અહીંયા મૂકી દો, પી ને અચળ નીકાળી દો, સાઇનનું સંકલન કરવાનું, સાઇનનું તમે સંકલન કરશો એટલે માઇનસ કોસ થશે એઝ ઇટ ઇઝ, જે પ્રમાણે સંકલનના નિયમ છે એ પ્રમાણે એક વખત અપર લિમિટ માઇનસ એક વખત લોઅર લિમિટ એટલે આવું સૂત્ર બની જશે, પ્લસ વાળો ભાગ પહેલાં રાખો માઇનસ વાળો પછી રાખો। છેલ્લે આપણે એક ધારણા કરવાની કે ધારો કે ડાયપોલ જે છે શરૂઆતમાં વિદ્યુત ક્ષેત્રને લંબ હોય અને ત્યારબાદ એ ધીમે ધીમે અહીંયા આગળ વિદ્યુત ક્ષેત્રની જોડે થીટા કોણે ગોઠવાતી હોય એવો આપણે વિચાર કરીએ, તો થીટા વન બરાબર નેવું અને થીટા ટુ બરાબર થીટા લખવાના, તો આ પ્રકારનું સૂત્ર બનશે અને જે પણ આ કાર્યના કારણે જે ઉર્જા સંગ્રહ પામે એ ઉર્જાને આપણે અહીંયા આગળ શું કહીશું સ્થિતિ ઉર્જા, તો આખું તમારું સમીકરણ બનશે બરાબર। તો તમારે જો આનો તમારે સ્ક્રીનશોટ લેવો હોય તો પણ તમે લઈ શકો છો, આઈ હોપ કે તમને બધાને આની અંદર વ્યવસ્થિત ખબર પડી હશે, જો કોઈ ડાઉટ હોય તો તમે મને કોમેન્ટ પણ કરી શકો છો અથવા તો તમે મને વોટ્સઅપમાં પણ કહી શકો છો। થેન્ક યુ।